परमात्मा हूँ एम अनुभव कर मैं ही परमात्मा हूँ। वितराग सर्वज्ञ देवनी ध्वनि में त्रिलोकनाथ परमात्मा 100 इंद्રની ઉપસ્થિતિના સમોત્સવમાં લાખો કરોડો દેવોની હાજરીમાં ભગવાનની વાણીમાં આવ્યો, તું પરમાત્મા છો એમ નક્કી કર, તું પરમાત્મા છો એમ નક્કી કર. ઓહો ભગવાન પણ તમે પરમાત્મા છો એટલું તો નક્કી કરવા દો. એ પરમાત્મા અમે છે નક્કી ક્યારે થઈ છે કે તું પરમાત્મા છો એવો અનુભવ થઈએ ત્યારે પછી આ પરમાત્મા વ્યવહાર તમે નક્કી થશે. નિશ્ચય નક્કી થયા વિના વ્યવહારનું નક્કી થશે નહીં. નમો લોહે સૌ હરિહંતાણમ, નમો લોહે સૌ સિદ્ધાણમ, નમો લોહે સૌ આયર્યાણમ, નમો લોહે સૌ જયાણમ, નમો લોહે સૌ ત્રિકાળવતી શ્રાવણમ. ઓમકાર બિંદુ સંયુક્ત નિત્યમ જાયંતી યોગિના કામદમ ઔષધો છે ઓંકારાય નમો નમઃ. મંગળમ ભગવાન મંગળમ ગૌતમો મંગળમ કુંકુંડારી ઉજેન્દ્રમો સુમંગળમ નમઃ સમય સ્વાનુભૂત્યા ચકાસ્તે સ્વભાવાય ભાવાય સર્વા વિભાવ નિયુત નિરાકાર. કીધું નતું દામનગરનું કુશાલભાઈ હતા, એક ગ્રસ્ત હતા, માણસ ખાનદાન બચારા લોકમાં ગામમાં ભલું કરવા માટે જાય, જે તે જાય ને એ જાય તો લોકમાં તકાર હોય કુટુંબ નાખે તો એ જાય તો ભલું કરી નાખે, સંપ કરે, એવી એની છાપ હતી. મળતા ભાઈ દામોદર શેઠ ગ્રસ્ત મોટા 10 લાખ ભાઈ જાણતા છે ને દામોદર શેઠ ને, એ જોવા જાય ને આબરૂ વાળા માણસ બધા જોવા જાય ત્યાં રોવે, આંખમાંથી આંસુ કરે. અરે રે મેં કાંઈ ન કર્યું, મેં ગામના માણસ માટે રોકાઈ, મેં મારી જિંદગી ગમાવી દીધી. આંખમાંથી આંસુ ધારા હરી જાય, બે છૂટી. હે ભગવાન. દામોદર શેઠ ને જાણતા નહીં? જમનાદાસભાઈ પીપળવા. દામોદર દામનગર દામોદર શેઠ જાણતા ને? એ જૂના માણસ. કે છે પ્રભુ એકવાર સાંભળતો ખરો નાથ, અરે તું કોણ છો? ચૈતન હિરલો પ્રભુ તું. તારામાં તો ચૈતનના રતનની ખાણું ભરી છે. ચૈતન રત્નાકર કયો છે? શું આ તમારા રતન નહીં? કાંઈ કિંમત નો. સાચી વાત. પીપળવાના છે. ધીરુભાઈ નહીં, તલકચંદભાઈ ને ધીરુભાઈ નહીં, એની બેન હમણાં દીકરા વેરે, એમાં દીકરા વેરે વિધવા થઈ ગયા ઘણા વખતે. ખબર ને બધા જાણ્યા તો 60 વર્ષ તો થઈ દીક્ષા, ગામો ગામ ફર્યા છે. અરે આ માર્ગ ક્યાંય મળે? સાધુ નામ ધરાવનારા પણ એ વાતો બધી કરે, એવી વ્યવહારની બધી. પણ આ આત્મામાં રાગ ને દ્વેષ થાય, પરની દયાનો ભાવ
એ પણ પૂતગલની દશા એ તારી નહીં પ્રભુ. હા હા હા, તારી દશા હોય તો તારાથી જુદી પડે નહીં, રાગ જુદી પડી જાય પ્રભુ. હા હા, કેવળ જ્ઞાન ને જ્યાં આત્મજ્ઞાન થાય છે ત્યારે રાગ જુદો પડી જાય છે. એ રાગ આત્માનો હોય તો આત્માથી જુદો પડે નહીં. બાબુભાઈ ને પ્રેમથી સાંભળે બરાબર હો ભાઈ. બાપા હા છે ભાઈ, શું કહીએ, એમની લાયકાત છે ને, એની પોતાની લાયકાત છે ને. સમજાણું કાંઈ બાપુ. આ નીતિમાં કેટલું ભર્યું છે. એ આત્માથી અત્યંત ભિન્ન છે. કોણ? એ દયા, દાન, વ્રત, ભક્તિના પરિણામ અને પ્રતિકૂળતામાં દ્વેષના પરિણામ, અને અનુકૂળતામાં સુખની બુદ્ધિ અને પ્રતિકૂળતામાં દ્વેષની દુઃખની બુદ્ધિ, એ બધા પરિણામ આત્માથી અત્યંત ભિન્ન છે. પૂતગલથી અભિન્ન છે. અરે યા ક્યાં બાપા એને. અજ્ઞાનને લીધે હવે આવે છે, એને નથી ખબર આત્માની, નથી ખબર એ સુખ દુઃખની. અજ્ઞાનને લીધે આત્માને તેનું ભેદ નહીં હોવાથી છે. હા હા, સ્વરૂપ ભગવાન આનંદનો નાથ પ્રભુ અને રાગ ને દ્વેષ સુખ દુઃખની જડની અવસ્થા, બેનું ભેદ જ્ઞાન નહીં હોવાથી, બેની જુદાઈનું જ્ઞાન નહીં હોવાથી. હા હા હા, ઘઉંમાં જેમ કાંકરા છે એમાં રાગ દ્વેષ ને સુખ દુઃખ એ કાંકરા જડના છે કે આવું. એ અજ્ઞાનને લીધે ઘઉં ને કાંકરા ભેગા પીસી નાખે છે. કાંકરા કાઢ્યા વિના કેટલા દોડે છે ને કેટલાક, અને કેટલાક ને પૂછે બેન શું કરો છો, એટલે કાંકરા વીણતા હોય કે ઘઉં વીણું છે બોલે. ભાષા એવી જોઈ સાંભળી છે ને. કેમ કે ઘઉં વીણું શું એનો અર્થ શું કે મગને ચોખા નથી વીણતી એટલું બતાવા, બાકી વીણે છે તો કાંકરા. ઘઉં તો ઘણાથી ક્યાં વીણવા. સમજાય છે કાંઈ? એમ ભગવાનમાં ગુણ તો અનંતના પાર ન મળે, એને ક્યાં પહોંચી વળે છે. એટલે કાંકરા મારા પુણ્ય પાપ મારા છે એમ માને છે જ્ઞાન. હા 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 હા, શું હોશિયારી આવે છે ભાઈ. પ્રભુનો માર્ગ, જિનેશ્વર, ત્રિલોકનાથ, વિતરાજ, પરમેશ્વર, અનંત તીર્થંકરો, વર્તમાન 20 તીર્થંકર બિરાજે છે. પરમાત્મા સાક્ષાત કેવળ જ્ઞાની લાખો બિરાજે છે પ્રભુ મનુષ્ય ક્ષેત્રમાં. એ બધાનું આ વાક્ય છે. એક હોય 3 કાળમાં પરમાર્થનો પંથ. હા હા હા, પરમાર્થનો પંથ જે અંદર રાગ ને દયાદાનના પરિણામથી ભિન્ન, એવું જે આત્માનું સ્વરૂપ અજ્ઞાની એમ ન માનતા, એ પુણ્યને પાપને હરક શોકને આત્માની ચીજ છે. અજ્ઞાનને લીધે આત્માને તેનું ભેદ ના નહીં હોવાથી. હા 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 હા, એ વિકલ્પ જે ઉઠ્યો શું રાગ, એ ખરેખર તો પૂતગલની અવસ્થા નિમિત્તના સંબંધે થઈ. કર્મ છે ત્યાં સુધી થાય છે એમ ગણીને તે કર્મના છે, પૂતગલના છે એમ ગણવામાં આવ્યા છે. હા હા હા, પંકજભાઈ હું ક્યાંય નથી હોતો. તમારે ત્યાં બાપ દીકરા બે હતા, વાત હિરાજી કરે ને ક્યાં અમેરિકા મોકલે એને રખડવા. કો સમજાણું કાંઈ? એની વાત ક્યાં? આ તો બધાની વાત છે ને, આ તો મોટા આગળ બેઠા એની વાત. હા હા હા, પ્રભુ
કરું તે તારી ચીજને વિતરાગ કે છે તેમ સાંભળી નથી ભાઈ. એ અજ્ઞાનને લીધે એટલે કે સ્વરૂપ મારું શુદ્ધ આનંદ છે અને રાગને દ્વેષ હરક્ષોકના પરિણામ પૂદગળ જડના એના તરફના વલણના છે. એવું અજ્ઞાનને લીધે ખબરને લઈને ખબર નથી ને લઈને આત્માને તેનું ભેદ જ્ઞાન નહીં હોવાથી તે એમ જાણે છે કે આ સ્વાદ મારો જ છે. જેમ જ્ઞાનમાં ઠંડી ગરમ અવસ્થા જણાય ત્યાં એ જાણનારો એમ માને છે કે હું ટાઢો ઊનો થઈ ગયો. એમ અજ્ઞાની એની દશામાં રાગ દ્વેષને સુખ દુઃખ થાય તેનું ભેદ જ્ઞાન નથી, જુદાપણાનું, માટે તે હું છું એમ અજ્ઞાની માને. એ રાગ ને દ્વેષ ને સુખ દુઃખ નો સ્વાદ લીધો અહીંયા. મિશુબ નો સ્વાદ, મોસંબી નો સ્વાદ એમ કહેવાય ને. એ સ્વાદ નથી આવતો એને પ્રભુ. મોસંબી નો સ્વાદ એને નથી આવતો, એને મોસંબી તરફ લગ જાય છે ને. દર્શા બહુ લાગી છે ને, ઠીક એવો રાગ છે, એ રાગનો સ્વાદ લે છે. મોસંબીનો સ્વાદ નથી, મિશુબનો સ્વાદ નથી. આ મિશુબ હોય છે ને, એક શેર લોટ ચણાનો ને 4 શેર ઘી પાય ત્યારે એને મિશુબ કે, અને એક શેર ઘઉંનો લોટ અને એમાં 4 શેર ઘી પાય તો એને શક્કરપારો કે. આ તો બધું અમે તો જોયું છે, જાણ્યું છે. એકાશીનું તો હું ગઢડી હતો ને જયારે, એકાશીનું ત્યારે જમણ કરી તો શક્કરપારાનું ગઢડા. 81 ની વાત છે કે અમે કેટલા વર્ષ થયા, 54 વર્ષ થયા. ગઢડામાં જેવા ને તમે ત્યાં મૂળ મારા બાપ દાદાનું મૂળ ગામ તો ગઢડા છે. પિતાજી ત્યાંના જન્મેલા ત્યાંના છે. એ ત્યાં 81 ચોમાસામાં શક્કરપારો કેટલો જમણવાર માટે. કોઈક લાઠીવાળા તો ખબર નથી, લાઠીવાળા છે ને પૈસાવાળા, 12 ગામમાં બહુ ઘણા છે ત્યાં ગઢડામાં. લાઠીવાળા ભાયાણી કહેવાય, બધા ભાયાણી ખબર છે ને, ત્યાં બધા રહેશે. ગઢડામાં તો મેં ઘણા વર્ષ રહ્યા. એ શક્કરપારો કહેલો. કીધું શક્કરપારો એટલે હું કે 1 શેર ઘઉંનો લોટ અને 4 શેર ઘી એને પાઈને હાકર નાખીને કરે ને શક્કરપારો કહેવાય. અને 1 શેર ચણાનો લોટ, હાકર અને 4 શેર ઘી પાય એને મિશુબ કહેવાય. એ મિશુબનો સ્વાદ નથી આવતો હવે ને. મિશુબ તો જળ છે, ધૂળ છે, માટી છે. પણ મિશુબ તરફ લક્ષ જઈ બહુ સારું એવું રાગ કરે છે. એ રાગનો એને અવાજ આવે છે. એ રાગનો સ્વાદ કે છે કે પૂજગુણનો છે, પ્રભુ તારો નહીં. મિશુબનો હવા તો તારો નહીં, પણ મિશુબ તરફમાં ઠીક લાગ્યો. આ રસગુલ્લા થાય છે ને, થોડા દૂધના ઊંચા દાંત વિના માણસથી પણ ખાય. એ રસગુલ્લાનો સ્વાદ નથી, તો જડ જૂડ છે, અજીવ છે, માટી છે. અને પ્રભુ તો વરણ ગંધ રસ સ્પર્શ વિનાની ચીજ છે. તે માટીને કેમ માટીનો હવા દઈને નથી આવતો, પણ તેના તબ લગ જઈને અનાદિનો એવો જે રાગ છે એ રાગનો હવા છે. અહીં તો કે છે કે રાગનો હવાડી જડનો છે, તારો નહીં. મિશુબનો તો નહીં, પણ એના તરફથી તને સ્વાદમાં આવ્યો કે ઠીક છે એવો રાગ, એ પણ સ્વાદ તારો નહીં, એ જળનો હવા છે. ગજબ વાતું છે. સમજાણું કાંઈ? એ અજ્ઞાનને લઈને એમ જાણે છે કે આ સ્વાદ મારો જ છે. જોયું છે? હા.
ટાઢી ઊની અવસ્થા જડની, પણ જ્ઞાનનો સ્વભાવ છે કે એને જાણે. જાણતા અજ્ઞાનીને એમ થઈ જાય છે કે હું ટાઢો થઈ ગયો, હું ગરમ થઈ ગયો. એમ પુણ્ય ને પાપ ને હરખ શોકનો ભાવ પૂતગળનો સ્વાદ છે, પણ અજ્ઞાનીને સ્વ ચીજ અને પરનું ભેદ જ્ઞાન જુદાઈનું નથી. એથી અજ્ઞાની એમ માને છે કે આ સ્વાદ મારો છે. બહુ કામ. હું તો સાંભળવા મળે મૂળ મુશ્કેલ છે. શું માંડી શક્યા? પ્રતક દેખીએ છે કે બેશુભ ખાઈએ છે. એ મેશુભના ખટકાય પણ તું કરી શકતો નથી. બંને એ ભૂખો થાય છે એની પર્યાયથી થાય, એને કારણે એનો સ્વાદ તો નથી. આ સ્ત્રીના શરીરના ભોગ વખતે પણ એ ભોગ શરીરનો નથી. એને અનાદિથી કલ્પના છે કે આમાં માંસને હાડકા સારા રૂપાવા ઠીક છે, એવી કલ્પના. એ રાગનો સ્વાદ છે. એ રાગનો સ્વાદ પણ અહીંયા શરીરનો તો નહીં, પણ એ રાગનો સ્વાદ એ જીવનો નહીં. એ પૂતગળનો છે. ભાઈ તને ખબર નથી બાપુ. તારો સ્વાદ તો અતિન્દ્રિય આનંદનો અંદર મીઠાશ આવે, અતિન્દ્રિય આનંદનો સ્વાદ આવે, એ તારો સ્વાદ છે ભાઈ. સદ્દન અજાણ્યા માણસ હોય ને ખૂબ દેવે એવું લાગ્યા છું હું પણ સારે સાથે. હવે પ્રતપ કહીએ છીએ કે અમે શુભ નો અવાજ આવે છે. રસગુલ્લા ખાઈએ છીએ, લીંબુ ચૂસે, ખાટું અમને જણાય છે બાપુ ખાટું છે તો જડ છે. એ ભગવાન ખાટામાં જાય નહીં, અને ખાટાનો એને હવાદ છે જ નહીં. એને હવાદ હોય તો ખાટું છે ઠીક છે મને પડશે, એવો જે રાગ છે એનો એને હવાદ છે, અને તે પણ હવાદ જડનો છે, આત્માનો નહીં. આવી વાતું હોય. વિતરાગ પરમાત્મા ગણધરો અને એકાવતારી ઇન્દ્રોની વચમાં આ કહે છે પ્રભુ. એ વાત અહીંયા આવી છે. કારણ કે જ્ઞાનની સ્વચ્છતાને લીધે, જ્ઞાનનો સ્વભાવ છે સ્વચ્છ, લીધે રાગ દ્વેષાદિનો સ્વાદ શીત ઉષ્ણ પ્રાણી માફક જ્ઞાનમાં પ્રતિબિંબ થતા શું કીધું કે જ્ઞાન સ્વરૂપ છે એ સ્વચ્છ છે, નિર્મળ અંદર. એને લઈને રાગ દ્વેષનો સ્વાદ કોની પેઠે કે ટાઢા ઊના પ્રાણી માફક જ્ઞાનમાં પ્રતિબિંબિત, એટલે જ્ઞાનમાં જણાય. જ્ઞાનમાં જણાય, જ્ઞાનમાં શીત ઉષ્ણ છે એમ જ્ઞાનમાં જણાય. એમ આ જ્ઞાનમાં રાગદ્વેષ સુખ દુઃખ છે એમ જણાય. જણાતા એ મારો છે માની લેશે. સમજાણું કાંઈ? આવો મારો છે. 4 લીટીમાં કેટલું મળ્યું? 5-6 લીટી. એ શીત ઉષ્ણ પ્રાણી માફક ટાઢા ઊંઘ એ જ્ઞાનમાં જણાય. અરીસો છે ને, અરીસો કીધું ને, અરીસામાં અગ્નિ ને બરફ આમે હોય તો અગ્નિ આમ થાય, એમાં થાય. બરફ ઓગળતો જાય તો ન્યાય એમ થાય. એ કઈ અગ્નિ ને બરફ ન્યા નથી. એ તો અરીસાની અવસ્થા છે. એમ અહીં તો એ અરીસો તો જડ છે. આ જ્ઞાન પ્રભુ અરીસો છે, ચૈતન અરીસો.
જેના પ્રકાશનો કોટી કોટી સૂર્યથી પણ જેનો ચૈતન્ય પ્રકાશ અનંતો છે. કરોડો કરોડો ચંદ્રની શીતળતા કરતા ભગવાનની શીતળતા અંદર અનંતી અનંતી છે. સાગરોના ગંભીરના પાણીના કરતા સેંકડો સાગરો એની ગંભીરતા કરતા આત્માના અનંત ગુણની ગંભીરતા અનંતી છે. આકાશના છેડાનો પાર નથી, અવ્યાપક છે. વ્યાપક આમ થઈ ગયો, એ કઈ પૂરું નથી ક્યાંય. એમ ભગવાનના અનંતા ગુણોનો કઈ પાર નથી. એવા ભગવાનના આત્માના ગુણોનું જેને જ્ઞાન નથી તે આ રાગ દ્વેષને દુઃખ દુઃખની કલ્પના જ્ઞાનમાં જણાય છે. એ માની લે છે કે મારી છે. પોતાની મોટી ભૂલ બાપુ આ મિથ્યાતા છે. અરે લોકો બધી મિથ્યાત એટલે શું? અને મિથ્યાતનું અનંતું પાપ કે જેના ગર્ભમાં નિગોદ ને નરક છે બાપા. એ દેહ છૂટીને ભગવાન તો રહેવાનો સાચો તો ક્યાં રહેશે? જેની એવી દ્રષ્ટિ છે કે રાગ દેશને સુખ દુઃખ મારા મિથ્યાત્મા ત્યાં રહેશે, દુઃખી થઈને રહેશે ચાર ગતિમાં. આ કે છે જેમ શીત ઉષ્ણ જ્ઞાનનો સ્વભાવ સ્વચ્છ છે તે જ્ઞાનમાં જણાય કે આ ઠંડુનું છે. એમ જ્ઞાનની સ્વચ્છતામાં, પ્રભુ ચૈતન્યના પ્રકાશની સ્વચ્છતામાં એ રાગની સુખ દુઃખની ઝળક પ્રતિબિંબ જણાય. બિંબ એ ચીજ ને તેનું આ પ્રતિબિંબ પડે એટલે જ્ઞાનમાં જણાય. ત્યાં જ્ઞાની એમ માની અજ્ઞાની માની લે છે કે રાગ ને સુખ દુઃખ મારા છે. સમજાણું કાંઈ? શીત ઉષ્માપક જ્ઞાનમાં પ્રતિબિંબિત થતા પ્રતિબિંબિત સમજાય છે. અરીસો છે ને, સામે અગ્નિને બરફ હોય એ બિંબ કહેવાય અને આને પ્રતિબિંબ કહેવાય. એની છાંય પડે બિંબ પ્રતિબિંબ. આ ભગવાનની મૂર્તિ છે, પ્રતિબિંબ છે. ભગવાનજી હતા વિતરાગ સર્વજ્ઞ ત્રિલોકનાથ. એ બિંબ એનું પ્રતિબિંબ રૂપ છે મૂર્તિ. તો સમજાણું કારણે એમ અરીસામાં જે બહાર ચીજ હોય એને બિંબ કહેવાય અને એમાં છાયા દેખાય એ પ્રતિબિંબ કહેવાય. એમ આત્મા જ્ઞાન અરીસો, એમાં હરક્ષોપ ને રાગદ્વેષના પરિણામ બિંબ છે, તેનું એક પ્રતિબિંબ થાય એટલે જણાય. જાણતા એમ એ માની લે છે કે મારા છે. બહુ આખું કામ બાપુ. જન્મ મરણ રહિત થવાની ભગવાનની જે કળા, સમ્યક દર્શન, એ કોઈ અલૌકિક છે. એની તો અત્યારે કિંમત નહીં. અત્યારે તો બસ સમ્યક દર્શન દર્શન કઈ વ્રત પાડો, ભક્તિ કરો, વ્રત કરો, આમ કરો, બીજાને એમ મદદ કરો. અને સાંભળનારને સારું પડે, બીક લાગે. સમજાય તો કહું હવે આ હું સમજવું આમાં ક્યાંય. અહીં તો પરમાત્મા ત્રિલોકનાથની વાણીમાં દેવધ્વનિના અવાજમાં આવ્યું. તેને પ્રવચન સારમાં ભગવાને કુમકુંડાચાર્ય ગોઠવ્યું. એમાં અમૃતચંદ્રાચાર્ય તેની ટીકા કરીને ખોલ્યું. આમ પરમાત્મા કહેવા માંગે છે. સમજાણું કાંઈ? શીત ઉષ્ણમાં જ્ઞાનમાં પ્રતિબિંબ થતા જાણે કે જ્ઞાન જ રાગદ્વેષ થઈ ગયું. જોયું પેલું ટાઢુંનું જણાય તે જાણે હું ટાઢુંનો થઈ ગયો. એમ જ્ઞાનમાં રાગ ને સુખ દુઃખ જણાય ત્યાં જાણે જ્ઞાન જ જાણે રાગદ્વેષ થઈ ગયું. અધિકાર તો ઘણો સારો છે, બહુ ઊંચો છે. એ પરમા વાસ્તુ લે શકે છે. પણ પ્રભુ આનંદનો નાથ અંદર છે. રાગ ને દ્વેષ ને સુખ દુઃખ ની કલ્પનાથી ભિન્ન છે.
એમાં એ દ્રષ્ટિ કરીને વાસ નથી લેતો, એનું નામ વાસુ છે. બાકી આ તો બધી વાસ્તુ બધું ધૂળની બાદની વાત બહારની વાતો છે. હા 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 નિજ ઘર વસે છે વાસ્તુ કહીએ. હા હા અહીંયા કે છે કે એને ઘરની ખબર નથી ને. મારું ઘર અંદર આનંદ ને શાંતિના સ્વભાવથી ભરેલો પ્રભુ, મારી દશા તો શાંતિ અને આનંદની મારી દશા હોય, જે ગુણ છે એવી એની દશા હોય. એમ ન જાણતા જ્ઞાનમાં હરખ સુખ ને સુખ દુઃખ જણાય, જાણતા અજ્ઞાનને લઈને જ્ઞાન જાણે હું સુખ દુઃખ રૂપે થઈ ગયો, એ રાગદ્વેષની ભક્તિ આદિના પરિણામ રૂપે થઈ ગયો. હા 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 છે. જાણે કે જ્ઞાન જ રાગદ્વેષ થઈ ગયું હોય એમ. રાગદ્વેષ સુખ દુઃખ આદિ લેવું એ હું અજ્ઞાનીને ભાષે છે. હા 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 માલ આવ્યો છે, માલ. સાંભળવા તો આવ્યા નહીં. આ તો ભગવાન આપવાની વાત બાપુ. આ કોઈ પક્ષ નથી, આ કોઈ સંપ્રદાય નથી, આ તો ત્રણ લોકના નાથ તીર્થંકર દેવની વાણી. એમાં જે માલ આવ્યો એ માલ અહીં ગોઠવાઈ ગયો છે. બાબાઈ હા હા ગોદામમાં નથી. એમ પ્રભુ આત્મા તો અનંત ગુણનો ગોદામ છે નાથ. એ રાગ ને દ્વેષ હરખ શોક એનામાં નથી, એ અનંત ગુણનો ગોદામ છે. હા હા અમારે પાલીજના છોકરાઓ છે ને, મોટા ગોદામ, 13 તો ગોદામ છે મોટા, 50,000-60,000 એક કિંમત થઈ ગઈ મોટી. છોકરાઓ પૈસા વાળા છે બધા. હમણાં જુદા પડી ગયા છે. 40 લાખ રૂપિયા છે. 3-4 લાખની પેદાશ ભેગા હતા ત્યારે, હવે જુદા પડી ગયા. રોવા મીડ્યા. કીધું 8 દી રહ્યા હમણાં માર્ગશીર સુદ 11. કુદરતી એવું આવ્યું કે દશમનું મુહૂર્ત હતું વડોદરામાં, મંદિરનું નવું. 2 લાખની જમીન લીધેલી લોકોએ, 5 લાખનું મંદિર. ને શિયાળામાં નીકળતા નથી, ઠંડી લાગે, પણ આને કારણે નીકળ્યા. પછી અમારે એને 11નું મુહૂર્ત હતું, વર્ષ બેરારનું. 22 વર્ષ બેઠા થઈ રહ્યા, 23 વર્ષ બેસતું હતું. મંદિર બનાવ્યું છે ને 45,000-50,000. એ તે દી 11 ગયા તે દી, અને 23 વર્ષ બેસતું હતું. પછી 8 દી રહ્યા હતા બધા. સાંભળતા બચારા ઉઠ્યા ત્યારે તો વ્યવહાર કર્યો, રોવે રોવે રોવે. અરે રે અમારું સમોસણ વિકાઈ જાય છે. છોકરો નાનો હતો એને ગાયું હતું, ગાયન બનાવ્યું હતું. અરે રે અમારું કોઈ નથી. હે હા નટુ, હા નટુ ગયું હતું. કોઈ જાત દુકાન એને મળી છે, બે જુદી દુકાનો કરી છે. હા હા શું ભાષા નહોતી કઈ કઈ. અમારું કોઈ નથી. હા અમને કોઈ બચાવો રે. જોડ્યું તું મારે ગયા, મેં તો વેપારી છે પણ મારા. અમને કોઈ બચાવો રે, અમે ક્યાં જઈશું? આ શું થાય છે અમારે બચારા? પૈસા વાળા છે પણ એનો અમારા ઉપર તો પ્રેમ છે. અમે તો ત્યાં દુકાનમાં હતા ત્યાં એટલે બહુ રોવા મળ્યા. આઠ્યો ત્રણે, મનસુખ, નટુ. અરે આ મને અમારું વિખાઈ જાય છે બધું. 8 દી મને મળ્યો લાભ. એમ પ્રેમ છે ને ચાલે. અરે પણ એ આ તો કે છે કે પ્રેમ છે, રાગ છે, એ પણ તારું સ્વરૂપ નથી. એ અજ્ઞાનીને એમ ભાષે છે કે રાગ દ્વેષ ને સુખ દુઃખ મારી દશા છે. કેમ કે એના સ્વરૂપનું રાગ દ્વેષ ને સુખ દુઃખની દશાથી ભિન્ન સ્વરૂપ છે. એની એને ખબર નથી, અજ્ઞાન છે, મિથ્યા છે. હા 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 એને લઈને એ રાગ દ્વેષ થયા, દયા દાન વ્રત ભક્તિ પૂજા આદિ. હા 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 એ મારા છે તેમ અજ્ઞાનીને પાસે છે.
પણ હું અંદર આનંદનો નાથ સચ્ચિદાનંદ પ્રભુ છું એમ ભાસતો. તેથી તે એમ માને છે કે હું રાગી છું. છે એ રાગ તે હું છું, રાગી હું છું. ભગવાન તો અણાકુળ વિતરાગી મૂર્તિ આત્મા છે. ઘટ ઘટ યંતર જીન વસે ને ઘટ ઘટ યંતર જૈન મત મદિરા કે પાન સુગ મતરવાલા સમજે. બનારસીદાસ બહુ શૃંગારી હતા, વ્યભિચારી હતા, પછી ધર્મ પામ્યા છે જયારે. પછી આ એને બનાવ્યું છે બનારસીદાસ. ઘટ ઘટ યંતર જીન વસે ને ઘટ ઘટ યંતર જૈન પણ મત મદિરા કે પાનસો મતવાલા સમજે. પોતાના ગાંડા મતના અભિપ્રાય વાળા અંદર જીન સ્વરૂપી બિરાજમાન આત્મા છે. એ જીન સ્વરૂપી પ્રભુ આ રાગને અજ્ઞાનને લીધે હું રાગી છું, હું દ્વેષી છું, હું ક્રોધી છું. જેની ક્રોધ આવ્યો ને એ ખરેખર તો જડની દિશા છે, પણ તેનાથી ભિન્નતાનું ભાન નહીં. એટલે હું ક્રોધી છું. લોકો નથી કહેતા મારી પ્રકૃતિ આકરી છે, એમ કેટલાક કે વાતો કરતા કે મારી આમ બોલશો નહીં આકરી પાસે. અરે પણ પ્રકૃતિ ક્રોધ છે ક્યાં તારો સ્વાદ? હું ક્રોધી છું, હું માની છું, હું માની છું. એમ કે નરમાશ નહીં બતાવું ક્યાંય, અકડ છું ઇત્યાદિ. આ રીતે અજ્ઞાની જીવ રાગ દ્વેષ આદિનો કરતા થાય છે. આ રીતે રાગ ને દ્વેષનો અજ્ઞાની કરતા થાય છે, જ્ઞાની એનો કરતા હોતો વિશેષ. ઉમરાળામાં 8 વર્ષ પહેલા રિવાજ એવો હતો અમારા ગામમાં, બીજા ગામમાં હતો કે શ્રાવણ મહિનાની એકમ આવે, શ્રાવણ મહિનાના હાતમ છે ને નોન એકમ આવે એટલે શેઠિયાજી હોય, અમારા ગામના શેઠા હતા, રોકડ શેઠ ને શેઠ, એ 2-4 જણા ભેગા થઈ અને 5-5 ખોપારી લઈ જાય, ઘાંચી પાસે જાય. ઘાંચી મુસલમાન ત્યારે સમજાય ઘાંચી, ભાણિયાના બધું મહિનો આવ્યો સમાન બંધ કરવું પડે, ઘાંચી નહીં કરે. શ્રાવણ સુદ એકમ થી ભાદરવા સુદ પાંચમ સુધી મુસલમાન ઘાંચી પણ ઘાણી ન પીલે એટલી માજનની છાપ હતી. અમારા ગામમાં 5-4 ઉભરાવા રોકડ શેઠ હતા, બિચારા પેલા ઠીક હતું, પછી રસાઈ ગયા હતા, માણસ ખાનદાન હતા, અત્યારે છોકરાઓ છે. તમે 70 વર્ષ પણ પેલા બધું એ ઘાંચી મુસલમાન એની પાસે જાય શેઠિયા 4 શ્રાવણ મહિનાને એકમે, એટલે બધા સમજાય કે આજથી તે ભાદરવા સુદ પાંચમ સુધી ઘાણી નહીં પીલાય, મુસલમાન નહીં પીલે, કુંભાર પાસે જાય, 5 નિભાડો ન કરે 1 મહિનો, શ્રાવણ સુદ એકમ થી ભાદરવા સુદ નિભાડો સમજે પકવાનું બંધ કરી દે, વાણિયાનો પ્રદૂષણ આવ્યા એમ કે
એવી તો લૌકિક રીતમાં ગામડામાં હતું અને પૂરું થયા પછી પણ શ્રાવણ સુદ એકમ થી ભાદર પાંચમો થી નિભાડા બંધ, ઘાણી બંધ. પછી પણ પેલો શરૂ કરશે વધારે પાપી છે માનનાર એટલે 2-4 દી આગળ આવ્યા જાય. કોઈ છઠ્ઠે શરૂ કરે, કોઈ સાતમે કરે, કોઈ આઠમે કરે. એવું તો મુસલમાનમાં મનાતું નાજનની વાત. 10 लक्षण महापर्व में यदि कुम्हार अपना निभाड़ा, तेली मुसलमान अपनी तेल की घानी पेलना आदि पाप की प्रवृत्तियां 1 महीने के लिए बंद कर सकते हैं, तो क्या हम दुकान, फैक्ट्री, ऑफिस, कंस्ट्रक्शन आदि पाप की प्रवृत्तियां बंद नहीं कर सकते? क्या हमें अपने पुण्य पर भी भरोसा नहीं है? यदि है तो हम सब ये प्रण ले कि हम 10 लक्षण महापर्व में पाप की प्रवृत्ति बंद करके पूरा दिन निवृत्ति पूर्वक जिनेंद्र दर्शन, पूजा, स्वाध्याय आदि में अपने शुद्धात्मा में लीन रहने का प्रयास करेंगे। यह स्वर्णपुरी अति पावन है, यह स्वर्णपुरी अति पावन है।